હેલો એવરીવન, વેલકમ બેક ટુ નિક્સ ડિલિશિયસ. આજે આપણે બનાવીશું સ્ટાર્ટરમાં ખાઈ શકાય તેવા ક્રિસ્પી મેગી ભજીયા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે મેગીને બાફવા માટે મૂકીશું. તો એક કડાઈમાં પાણી લઈશું. પાણીને 5 થી 7 મિનિટ મીડિયમ ફ્લેમ પર ગરમ કરીશું. પાણી ગરમ થઈ ગયા બાદ તેમાં મેગી નાખીશું. મેગીને અંદાજિત 7 થી 8 મિનિટ માટે આપણે બાફવા દઈશું. મેગીને વધારે પ્રમાણમાં બાફવા નથી દેવાની. જો વધારે બાફવા દેશું તો તે લોંદો થઈ જશે. હવે આપણી મેગી બફાઈ ગઈ છે તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ જે મેગીમાં જે પાણી છે તે ગળણી વડે આપણે દૂર કરી લઈશું. આપણી મેગી વધારે બફાઈ ન જાય તેથી તેને આપણે ઠંડા પાણીથી ધોઈ લઈશું અને જે વધારાનું પાણી છે તે દૂર કરી લઈશું. ત્યારબાદ એક પ્લેટમાં મેગીને સરખી રીતે છૂટી પાડી દઈશું. જો મેગીને છૂટી નહીં પાડે તો લોંદો થઈ જશે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તેની માટે ચણાનો લોટ, ચોખાનો લોટ, ક્રશ કરેલું કોબીજ, મેગી મસાલો, ક્રશ કરેલું કેપ્સિકમ, ક્રશ કરેલું ગાજર, ક્રશ કરેલી ડુંગળી અને આદુ મરચાં લસણની પેસ્ટ લઈશું. ત્યારબાદ બધો મસાલો મિક્સ કરવા માટે બાઉલ લેશું. તેમાં 1 કપ કોબીજ ઉમેરીશું. 3 મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરીશું. 1 સ્મોલ સાઇઝનું ગાજર ઉમેરીશું. 1 સ્મોલ સાઇઝનું કેપ્સિકમ ઉમેરીશું. તેમાં 2 ચમચી આદુ લસણ ને મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ મેગી મસાલો ઉમેરીશું. મેગી મસાલો જેટલો વધારે ઉમેરીશું એટલો ટેસ્ટ વધારે સારો આવશે. જો તમને વધારે તીખાશ પસંદ હોય તો મરચું વધારે ઉમેરી શકો છો. હવે આ બધા મિશ્રણને આપણે એક સરખી રીતે મિક્સ કરી લઈશું. મસાલો બધો જે ઉમેર્યો છે એ સરખી રીતે મિક્સ થઈ જાય તે રીતે આપણે હલાવી લઈશું. ત્યારબાદ આપણે જે મેગી બાફી હતી તે મેગીને અહીંયા ઉમેરીશું. જો વધારે શાકભાજી પસંદ હોય તો તમે વધુ શાકભાજી પણ ઉમેરી શકો છો. મેગી ઉમેરાઈ ગયા બાદ તેને સરખી રીતે મેગી મસાલામાં મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને હલાવી લઈશું. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીં પાણી ઉમેરવાનું નથી. જો પાણી ઉમેરશું તો બધો મસાલો અને આપણે જે મેગી ઉમેરી છે એ ઢીલું થઈ જશે. એટલે પાણી ઉમેરવાનું નથી. આપણે જે મેગી ઉમેરી છે તે બધા શાકભાજી અને મસાલામાં સરખી રીતે મિક્સ થઈ જાય તેવી રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં ચણાનો લોટ ઉમેરીશું. 4 ચમચી ચણાનો લોટ ઉમેરીશું. ત્યારબાદ તેમાં 2 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. અહીં જે લોટ ઉમેર્યો છે તે બાઇન્ડિંગ માટે ઉમેરીશું, જેનાથી જે આપણી ગોળી છે એકદમ વ્યવસ્થિત રીતે વળશે અને જે ચણાનો લોટ અને ચોખાનો લોટ છે તેનો ટેસ્ટ પણ ખાવામાં પણ ખૂબ સરસ લાગશે અને આપણા મેગીના ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. હવે આ મિશ્રણ બનીને તૈયાર છે તો આપણે તેની ગોળી વાળી લઈશું. આ ગોળીને આપણે 5 થી 10 મિનિટ માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકીશું, જેથી મેગીના ભજીયા તળતી વખતે મેગી તેલમાંથી છૂટી ન પડે. ત્યારબાદ ગેસને મીડિયમ ફ્લેમ ઉપર રાખી તેમાં આપણે મેગીના ભજીયા નાખીશું. એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે મેગીના ભજીયાને ફેરવતા હોઈએ ત્યારે પહેલી વાર ઝારાનો ઉપયોગ નથી કરવાનો. જો ઝારો વાપરશું તો મેગી છે એ ઝારામાં સલવાઈ જશે અને આપણું જે બાઇન્ડિંગ છે તે છૂટું પડી જશે. તેટલા માટે કોઈ ચમચા વડે આપણે તેને હલાવી લઈશું. અહીં મેગીના ભજીયાને 2 વાર તળીશું. તો પહેલી વાર લાઇટ બ્રાઉન થાય એટલા જ તળીશું. તેને 5 મિનિટ રેસ્ટ કરવા માટે મૂકીશું. ત્યારબાદ મેગી ભજીયા માટેની ચટણી બનાવીશું. તેલ સરખું ગરમ થઈ ગયા બાદ તેમાં 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરીશું. પેસ્ટ સરખી રીતે તેલમાં ચડી જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. ગેસની ફ્લેમને સ્લો રાખીશું. જો ગેસની ફ્લેમ
મીડિયમ રાખીશું તો લસણ બળી જશે, એટલા માટે સ્લો ગેસ ઉપર લસણને ચડવા દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી રેડ ચીલી સોસ ઉમેરીશું, 1 ચમચી સોયા સોસ ઉમેરીશું. તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. આ ચટણીનો ટેસ્ટ ખાવામાં ખૂબ સરસ આવે છે. ત્યારબાદ તેમાં 1 ચમચી વિનેગર ઉમેરીશું. ત્યારબાદ મીઠું ઉમેરીશું, થોડું પાણી ઉમેરીશું. તેમાં 2 ચમચી કેચઅપ ઉમેરીશું. જો તમને વધારે ખાટો મીઠો સ્વાદ પસંદ હોય તો વધારે પણ કેચઅપ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં ચપટી મકાઈનો લોટ અને 3 ચમચી પાણીને મિક્સ કરી ઉમેરીશું. તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ ચટણીને 2 થી 3 ઉભરા આવે ત્યાં સુધી ઉકળવા દેશું. ચટણી ઘટ થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેશું. ચટણી થઈ ગયા બાદ તેને એક વાડકામાં બહાર કાઢી લેશું. જો એમાં રહેવા દેશું તો તે વધારે ગરમ થઈ જશે અને ચટણી ઘટ થઈ જશે, એટલા માટે તેને એક વાડકામાં કાઢી લેશું. ત્યારબાદ ફરીવાર મેગીના ભજીયાને તળવા માટે તેલમાં નાખીશું. અહીં ગેસની ફ્લેમ ફૂલ રાખીશું. જો સ્લો કે મીડિયમ રાખીશું તો મેગીના ભજીયા તેલ પી જશે અને ખાવામાં ટેસ્ટ પણ સારો નહીં આવે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દેશું. હવે આપણા મેગીના ભજીયા બનીને તૈયાર છે. આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તમે પણ આ રેસીપીની જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને તેની બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેનાથી મારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.